ગીરનું ગૌરવ ગણાતી કેસર કેરી 50 ટનથી વધુ વિશ્વના અનેક દેશોમાં નિકાસ કરાઈ. ગીર સોમનાથ અને તલારા ગીર અહીંના કેસરીશી અને કેસર કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. ત્યારે કેસર કેરી પર છેલ્લા 5-6 વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે, જેથી સતત છેલ્લા 5 વર્ષે કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે, જેના કારણે ઓછી કેરી વધુ ભાવ અને કેરીની સમયમર્યાદા ટૂંકી બનતા કેસર કેરીના રશિયાઓ માટે ભીમ 11 પર કેસર કેરી ખરીદવી કઠિન બનશે. ગત સિઝનની સાપેક્ષમાં જો વાત કરવામાં આવે તો ગત વર્ષે તલારા મેંગોયાર ખાતે 12 લાખ કેસર કેરીના બોક્સની આવક હતી, સાથે 300 થી લઈ અને 500 રૂપિયા સરેરાશ 10 કિલોના ભાવ બોક્સનો ભાવ રહ્યો હતો. પરંતુ આ વખતે વિપરીત હવામાનના કારણે કેરીના ફ્લાવરિંગ ખરી પડવાના કારણે માત્ર 40% કેરી જ બચી શકી હતી. ઓછી કેરી હોવાના કારણે આ વર્ષે આખી સિઝનમાં કેરીના ભાવ ભારે ઊંચા રહ્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે પણ 10 કિલોના એક બોક્સના 800 થી લઈને 1,300 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે, જેના કારણે સામાન્ય વર્ગ પરંપરા અનુસાર ભીમ 11 જેવા પર્વે પણ કેસર કેરી ખરીદી નહીં શકે. સાથે જો હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ શરૂ થયો તો પણ કેરી નહીં ખાઈ શકાય. આમ કેસર કેરી ગ્રાહકો માટે આ વખતે ઊંચા ભાવના કારણે કડવી બની છે. તો આ વખતે કેસર કેરી વિદેશોમાં 500 ટનથી વધુ નિકાસ થઈ ચૂકી છે. વિદેશમાં લંડન, યુકે, સ્વિટ્ઝર્લેન્ડ, અખાતી દેશો, આફ્રિકા જેવા દેશોમાં ભારે નિકાસ થઈ છે. સાથે સાથે હજુ પણ ત્યાં કેરીની જબરી માંગ છે, જેથી જે ખેડૂતોના ખેતરમાં કેસર કેરી આ વખતે પાકી છે તેમને બહુ સારા રૂપિયા નિકાસના કારણે મળ્યા છે. તો સ્થાનિક લેવલે ભાવ ઊંચા રહેતા સ્થાનિકોએ કેસર કેરીનો સ્વાદ કડવો માણ્યો છે. ત્યારે હાલ કેસર કેરીનું ક્લોઝિંગ ચાલી રહ્યું છે અને તેમાં પણ વરસાદ પડે એટલે કેસર કેરીમાંથી સ્વાદ જતો રહે છે, તેમાં જીવાતો પડી જાય છે અને ચોમાસામાં કેસર કેરી સ્વાસ્થ્ય માટે પણ આરોગ્ય પ્રદાર્થ નથી ગણાતી, ત્યારે કેસર કેરીનું અંતિમ અઠવાડિયું હાલ ચાલી રહ્યું છે. વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં 40% જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ 12 લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી 10 કિલોના, જે આ વર્ષે અત્યારે 5 લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. યુએસએ, યુકે, ગલ્ફ, કેનેડા, આરબ, સ્વિટ્ઝર્લેન્ડ જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે 150 ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી 500 ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય. અને કેરીની સિઝન હવે ટૂંકમાં 15 તારીખ સુધી ધીમી ગતિએ સમાપ્ત થઈ જાય એવી અમારો અંદાજ છે. ગત વર્ષની સરખામણીમાં ભાવનું જોઈએ તો ઉત્પાદન ખૂબ ઓછું છે. જેને જે ખેડૂત પાસે કેરીનું ઉત્પાદન હતું તેમને ભાવ ખૂબ સારા મળ્યા અને ગઈ સાલની સરખામણી કરતાં 30-40% જેવા ભાવ અપ્રિય. ગઈ સાલ એપીએમસીના તારણ મુજબ 600 રૂપિયાને 500-600 રૂપિયાનું અંદાજિત બોક્સ હતું. આ વર્ષે 800 રૂપિયાની આજુબાજુ સરેરાશ બોક્સનું વેચાણ થયું એપીએમસીમાં. નામ છે અભય જામેજા. ગયા વર્ષ કરતાં આજ ફેરે કેરીમાં ઘટાડો છે અને હવે છેલ્લા 4-5 દિવસ કેરી મળશે અને આજ ફેરે ભીમી 11 ઉપર કેરી પણ નહીં મળે અને કેરી મળશે તો એના ભાવ બમણા હશે. વેપારી તરીકે એવું કહેવામાં આવે છે કે વરસાદ થઈ જાય એટલે ભાવની પણ ફરિયાદ આવે છે અને કેરી ખાવાની જે મીઠાશ હોય એ મીઠાશમાં પણ ફેરફાર પડે છે. થોડો વરસાદ પડે એટલે જીવાત આવે છે અને જે સોનમાર્ગ છે એ બમણી થતી જાય છે. કેસર કેરી ખાવા માટે છેલ્લા હવે 5-7 દિવસનો ગાળો છે.